हार्दिक पटेल ની ફેસબુક પર અનામત અંગે પોસ્ટ સામે આવી છે જેમાં ભાજપનો અહંકાર પાટીદારોને અનામત આપતા રોકે છે જેવી વાત ફેસબુક મારફતે કરવામાં આવી છે। મહારાષ્ટ્રમાં શાંતિપૂર્ણ રીતે મળી ગઈ છે અનામત। ભાજપ સરકારે આંદોલનકર્તાઓને હેરાન કર્યા હોવાની વાત પણ આ પોસ્ટમાં લખવામાં આવી છે। સાથે મરાઠાના મત અંગે હાર્દિકની વધુ એક પ્રતિક્રિયા સામે આવી છે। હાર્દિક પટેલની ફેસબુક પર અનામત અંગેની પોસ્ટ સામે આવી છે જેમાં ભાજપનો અહંકાર પાટીદારોને અનામત આપતા રોકતું હોવાની વાત સાથે सरकार पर प्रहार कर्या छे ने कह्युं छे कि महाराष्ट्र में शांतिपूर्ण रीते जो अनामत मिली जाए तो गुजरात में केम नहीं। भाजप सरकारे आंदोलनकर्ताओं ने हैरान कर्या छे। मराठा अनामत अंगे हार्दिक ने वधु एक प्रतिक्रिया सामे आवी छे। तो एक तरफ अनामत नो मुद्दो वधु ने वधु जोर पकड़तो जई रह्यो छे। जेम जेम चूंटणी नजीक आवी रही छे तेम तेम फरी एक वार सक्रिय थई रह्या छे पाटीदार जे पासना आगेवानो छे ते तेवामां हार्दिक पटेल अनेको वार सरकार सामे बायो चढ़ावता जोवा मळ्या छे। चापखा मारता प्रहारो करता जोवा मळ्या छे। अनामत आपवा अंगे सरकारनो कोई इरादो न होवानी वात साथे हार्दिक कह्युं छे के भाजपनो अहंकार छे जे पाटीदारोने अनामत आपता रोके छे। बाकी हकदार पाटीदारो आ अनामतना छे। साथे ज कह्युं छे के महाराष्ट्रमां जो शांतिपूर्ण रीते अनामत मळी जती होय तो गुजरातमां केम न मळी शके। भाजप सरकारे आंदोलनकर्ताओने हैरान कर्या छे। मराठा अनामत अंगे हार्दिकनी वधु एक प्रतिक्रिया। हवे आ प्रतिक्रिया आगळ शुं चर्चा जगावे छे शुं विवाद उभो करे छे ते जोवू रह्युं। जो के हार्दिके आ पोस्ट लगता ज भाजप पर प्रहार कर्या छे। भाजप सरकारे आंदोलनकर्ताओने हैरान करवानी पण वात करी छे। एक तरफ सरकार कही रही छे के पाटीदारोने अनामत ए बंधारणमां शक्य नथी। आ वात पर पहला ज ननामो भणी चूकी छे। ए वातने लईने हार्दिक अवारनवार कही रह्यो छे के जो मराठाओं ने जो महाराष्ट्र में शांतिपूर्ण रीते अनामत मिली जती हो तो गुजरात में आ अनामत केम पाटीदारों ने नहीं मिलती। फक्त ने फक्त भाजपनो अहंकार रोकतो होवानी वात हार्दिके कह्युं छे भाजप ने आ अनामत आपवा माटे। तो भाजप सरकार आंदोलनकर्ताओं ने हैरान कर्या होवाना पण आक्षेपो सरकार पर कर्या छे हार्दिक पटेले। फेसबुक पर आ पोस्ट मुकवामां आवी छे। आ फेसबुक पर पोस्ट मुकता फरी एक बार आ आखो मामलो चर्चाना चगडोळे चढ़े तो नवाई नहीं, विवाद सर्जे तो नवाई नहीं। एक वात ए पण छे के एक तरफ अनामतनी मांग ज्यारे पाटीदारो प्रबळ रीते उठावी रह्या छे, प्रबळ मांग करी रह्या छे, तो बीजी बाजू आ अनामत आपवी शक्य नथी। बंधारणमां ते वात पहेलेथी स्पष्ट करी चूक्या छे सरकारी नेताओ। भाजप नेता रेशमा पटेल फोन लाइन पर जोड़ाई गया छे, तेओ साथे वात करीए। रेशमा, हार्दिके पोस्ट मूकी ने कह्युं छे के अनामत पाटीदारों ने मळी जाए जो भाजपनो अहंकार वच्चे न होय तो आ अहंकार ज रोके छे। प्रतिक्रिया जाणी आपनी। बेन, अहीं अहंकार तो पछीनी वस्तु छे, पण हुं चोक्कस एवुं मानुं छुं के हार्दिक भाईए पण खुशी मनावी जोईए के जो महाराष्ट्र पेटर्न में एमने अनामत मळी जती होय तो एज पेटर्न लईने अमे सौ साथे मळीने अहीं भारतीय जनता पार्टी नी सरकार सामे जईशुं अने कहीशुं के आज पेटर्न थी अहींना पाटीदारों ने पण अनामत आपवी जोईए। ए लड़ाई में चोक्कस रीते हुं हार्दिक पटेल साथे छुं। बिल्कुल रेशमाबेन, भाजप सरकारे आंदोलनकर्ताओं ने हैरान कर्या छे, आ वात हार्दिके पण करी छे। एक समय आप पण आज आंदोलनकर्ता मां हता, आज आंदोलनकारियों मां आप हिस्सो हता, शुं सरकार पर आ प्रकारना प्रहार तथ्य छे? एक वस्तु तो चोक्कस रीते मानवुं पड़े कारण के हूँ पण आज सरकारना हती त्यारे हूँ जेल में रहीने आवेली छुं। हूँ पण एक जेल में रही छुं, मने पण खबर छे मारो कोई गुनो नहोतो, मात्र समाज माटे अवाज उठाव्यो हतो। एटले अहींनी सरकारनुं क्यांक ने क्यांक एक मजबूत अने जे कहेवाय के कड़क वलण रहेलुं छे। परंतु साथे साथे ए पण हुं वात कहेवा मांगीश के जे आंदोलनकारीओ हता एमने जे कोंग्रेस पक्ष तरफनी टिकिटनी जे सोदाबाजी करी एना कारणे आखुं जूथ तूट्युं ने एना कारणे ज आ बधो समाजने हैरानगति थवाना दिवसो आव्या छे। एटले एमां क्यांक ने क्यांक हार्दिक पटेल पण भागीदार छे। तो जे रीते हुं वात स्वीकारुं छुं ए रीते ए वात स्वीकारता नथी अने एक क्यारे मानता नथी के एने कोंग्रेस पक्षने समाजने कंई फायदो आप्या वगर मात्र पक्षनुं काम कर्युं छे ए वातनुं मने दुःख हमेशा रहेवानुं छे कारण के साचुं बोलवानी हिम्मत नथी राखता। बिल्कुल रेशमाबेन, एक छेल्लो सवाल ए थाय के पहलेथी जे सरकार ए वात तो स्पष्ट करी चूकी छे के पाटीदारोने अनामत ए बंधारणमां शक्य नथी अने एना कारणे ज कदाच अत्यार सुधी आ आखो मामलो खेंचातो जई रह्यो छे। जो पाटीदारोने अनामत शक्य नथी तो पछी हार्दिक पटेल शुं फक्त ने फक्त पब्लिसिटी माटे आ ચર્ચામાં રહે છે કે આ અનામતની વાત કરે છે? અને એકમાત્ર અનામતના મુદ્દા સાથે જ્યારે આંદોલન કરવામાં આવ્યું હતું તો હવે એવું નથી લાગતું કે અનામત સિવાય ઘણા બધા મુદ્દાઓ પણ વચ્ચે આવી ગયા છે?
જી ચોક્કસ રીતે મેં એ જ કહ્યું કે એમને ઈ હંમેશા જે કઈ કરે છે ઈ કોંગ્રેસ પક્ષની વોટ બેંક કઈ રીતે કવર થાય ને એની ભાષામાં વાક્ય બોલે છે. આજે અમે પક્ષમાં રહીને બોલી શકતા હોય ભાઈ ઓબીસી માં અનામત જોઈએ છે એના માટેનો રસ્તો કાઢવો છે, ભલે પક્ષ ના પાડે ભલે સરકાર ના પાડે, પરંતુ હાર્દિક પટેલ નું એક પણ સ્ટેટમેન્ટ એવું નથી હોતું કે જે સીધી રીતે એની ફોર્મ્યુલા સાબિત કરે. ક્યારેક એની અલગ અલગ ફોર્મ્યુલા હોય છે જેના ઉપરથી એવું સાબિત થાય છે કે ઈ માત્ર ને માત્ર કોંગ્રેસ પક્ષની વોટ બેંકને ટાર્ગેટ કરી રહ્યા છે. જો હાર્દિક પટેલ ફોર્મ્યુલા જાહેર કરતા હોય ને સ્પષ્ટ રીતે લેખિતમાં કહેતા હોય કે આ જ રીતે આ જ પેટર્ન થી આ રીતે ઓબીસી જોઈએ છે અનામત જોઈએ છે, તો આજ પણ અમે લોકો એની લડાઈમાં સાથે છીએ. નિખિલ સવાણી પણ રેશમાબેન આપણી સાથે ફોન લાઈન પર છે, તેઓ સાથે પણ વાત કરીએ. આપ લાઈન પર જ રહેશો. નિખિલ, ભાજપનો અહંકાર પાટીદારોને અનામત આપતા રોકે છે, આ વાત કરી છે હાર્દિક પટેલે પોતાના પોસ્ટ માધ્યમથી, ફેસબુક પોસ્ટ માધ્યમથી. પહેલા તો પ્રતિક્રિયા જાણી અને સાથે ફોન લાઈન પર આપના એક લાઈન પર રેશમાબેન પટેલ પણ છે. નિખિલ, જે રીતે ચોક્કસપણે કહીશ કે જે મહારાષ્ટ્રની અંદર જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, જ્યાં મરાઠાઓને જો સર્વે કરી અને જો અનામત આપી શકતી હોય તો ગુજરાતની અંદર પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. તો શા માટે સર્વે નથી કરાવતી? સર્વે પછી ખબર પડશે કે પાટીદારોને શું આપી શકે છે, નથી આપી શકતી. પણ સર્વે શા માટે નથી કરાવતી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતની અંદર, એ વિચારવાનો વિષય છે. અને એ જ દર્શાવે છે કે 3.5 વર્ષથી આંદોલન ચાલે છે, છતાં પણ હજી સર્વે નથી કરાવી ચૂકી. તો ત્યાં જ દેખાય છે કે આ ભારતીય જનતા પાર્ટી પાટીદારોને કઈ આપવા માંગતી નથી. પાટીદારોને ફક્ત ને ફક્ત લોલીપોપ જ આપવા માંગે છે. આ એનો અહંકાર છે કે ભાઈ પાટીદારો ભાજપની સાખત રહેશે. પણ ગત વિધાનસભામાં પણ પાટીદારોએ બતાવ્યું છે ને આવનારા દિવસોની અંદર પણ બતાવશે. જો આવો ને આવો અહંકાર ભારતીય જનતા પાર્ટી રાખશે તો આવનારા દિવસોમાં એમને બધું જ ખોવાનો વારો આવશે. કારણ કે આ જ પાટીદાર સમાજે ભારતીય જનતા પાર્ટીને આગળ લાવ્યો છે, આ જ પાટીદાર સમાજ ભારતીય જનતા પાર્ટીને ઉભી કરી છે. પણ એ જ જો પાટીદાર સમાજ આવું આવું રહેશે, આવો નવો અહંકાર રાખશે, તો એ જ પાટીદાર સમાજ એમને ખોઈ બેસશે. શું રેશમાબેન આપ માનો છો નિખિલ ની વાતથી, સહેમત છો કે જો પાટીદારોને આ પ્રકારની અનામત ની વાત સાથે આગળ નહીં વધારવામાં આવે તો ભાજપ સરકારને ઘણું બધું ખોવાનો વારો આવશે? નિખિલ છે લાઈન પર. જો ચોક્કસ રીતે હું તો એવું ચોક્કસ માનું છું કે કોઈ પણ સરકાર હોય પ્રજાના પ્રશ્નોનું સોલ્યુશન ના આવે તો એને ઘણું બધું નુકસાન ભોગવવું જ પડતું હોય છે. પરંતુ અહીંયા મારે નિખિલભાઈ ની વાતને એક વાત એ પણ ટાંકવી છે કે અહીંયા માત્ર ને માત્ર તમે જે વિરોધ પક્ષ માટે કામ કરી રહ્યા છો એના નેતાઓને સાંભળવાની તસ્તી અમે રાખતા નથી, ચાહે અમારા પિતા હોય અમે ખોટું સાંભળવાની તસ્તી રાખતા નથી. એટલે શા માટે સરકાર સર્વે નથી કરાવતી? અત્યાર સુધી આ જ રેશમા પટેલ એવું કહેતા હતા કે બધું મળી ગયું છે, બધું આપી દીધું છે, તો હવે રેશમા પટેલ ને શું પેટ માં મૂકવું આવ્યું? અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે સરકાર સર્વે શા માટે નથી કરાવતી? તમારી પાસે એક જ જવાબ છે કે તમે કોંગ્રેસ પક્ષ નું કામ કરો છો, કોંગ્રેસ પક્ષ નું કામ કરો છો. એના સિવાય તમારી પાસે બીજો કોઈ શબ્દ નથી, એની પાસે બીજો કોઈ, એની સિવાય બીજો કોઈ તમારી પાસે કોઈ જવાબ નથી, એની સિવાય નું બીજું કોઈ આપણી પાસે બોલવા માટે ફક્ત ને ફક્ત એક જ બોલવા માટે છે. એક જ વસ્તુ કહેવા માંગુ છું કે શા માટે સરકાર સર્વે નથી કરાવતી? 3.5 વર્ષ થઈ ચુક્યા છે, છતાં સર્વે કેમ નથી કરાવતી? ખાલી ખાલી ખોટી બોલ વચન કરવાથી કઈ નહીં થાય. આ રેશમા પટેલ ઇલેક્શન વખતે કહેતા હતા કે બધું થઈ ગયું છે, બધી નોકરી આપી દીધી છે, તો અત્યારે શું ભાવો આપવાની જરૂર પડે છે? આ ચોખ્ખું દેખાય છે બેન કે તમને ભાજપ તમને ભાજપમાં અત્યારે કઈ હવે મહત્વકાંક્ષા નથી મળતી એમને ધ્યાનમાં રાખી ઉગાડો છો. ગમે એમ કરીને પાટીદાર સમાજ ને અનામત મળવું જોઈએ, યા કોંગ્રેસ હોય યા ભાજપ હોય, ગમે નો વિરોધ કરવો પડે, ગમે ને ગમે કરાવવું પડે, કરવા માટે અમે તૈયાર છે, ચાહે કોંગ્રેસ હોય ચાહે ભાજપ હોય. પણ પાટીદાર સમાજ ને અનામત મળવું જોઈએ, મળવું જોઈએ ને મળવું જોઈએ. એ સરકાર ભાજપની છે, સરકાર ભાજપની છે, કેન્દ્રમાં અને રાજ્યમાં સરકાર ભાજપની છે, એટલા માટે અમે ભાજપ પાસે માંગણી કરી રહ્યા છીએ. એમાં કોઈ બીજું કઈ ખોટું નથી. કોંગ્રેસ ની સરકાર આવશે તો કોંગ્રેસ પાસે માંગશું અને કોંગ્રેસ નો વિરોધ કરશું, એમાં કોઈ ખોટી વાત નથી.
છૂપી બાબત નથી. હવે આ જ પ્રકારે લોકસભાની ચૂંટણી પણ છે, પાટીદારો જે પ્રકારે આગળ વધી રહ્યા છે, એવું નથી લાગતું કે સરકારે આ મુદ્દાને કોઈ સમાધાનના સ્ટેજ સુધી પહોંચાડવું જોઈશે? બાકી નુકસાન સરકારનું પણ થશે. બેન, સરકારનું નુકસાન થાય એની મને કોઈ ચિંતા નથી. મને માત્ર એટલી છે કે સમાજને ન્યાય મળવો જોઈએ. માને વિરોધ એક જ વસ્તુનો છે કે સમાજને કંઈ આપ્યા વગર તમે વિરોધ પક્ષને કેમ મજબૂત બનાવી રહ્યા છો, એને કેમ ચિતાડી રહ્યા છો? મને આ વિરોધ પક્ષને બેન માટે અમે વિરોધ કરીએ. અમારે વિરોધ પક્ષને લેવા દેવા નથી. કેવું છે બેન કે હું એવું ઈચ્છું છું 2019 પહેલા કરાવતી.
ખાનગી જનરલમાં બેસીએ ને વાહવાહી કરવાથી કઈ નહીં ચાલે, સમાજ પર કઈ નહીં પડે. જાણે છે તું છે ને તું ને રેલવા પટેલ ક્યાં હશે? બિલકુલ ચલો આ ચર્ચા રેશમાબેન લાઈન પર રહેજો. નિખિલ આભાર આપનો માહિતી માટે, જે કઈ વાતચીત આપે આપ અમારા થ્રુ જણાવી. નિખિલ સવાણી કે જેઓ પાટીદાર આગેવાન, તેઓનું કહેવું છે કે આ પ્રકારની જે વાતો અત્યારે વહેતી થઈ છે, અનામત તો લઈને જ રહેશું અને જ્યાં સુધી નહીં મળે ત્યાં સુધી સરકાર કોઈ પણ હશે અમે લડીશું. દિલીપ સાવવા પણ જોડાઈ ગયા છે, તેઓ સાથે પણ વાત કરીએ. દિલીપજી, એક પોસ્ટ અત્યારે ફેસબુક પર આવી છે જેમાં ભાજપ સરકાર પર ફરી એકવાર હાર્દિકે આરોપ કર્યા છે અને કહ્યું છે કે પાટીદારોને અનામત આપતા રોકે છે તો એ ભાજપનો અહંકાર છે. રેશમાબેન પટેલ આપણી સાથે ફોન લાઈન પર છે, સૌથી પહેલા પ્રતિક્રિયા જાણીએ દિલીપભાઈ આપની. પહેલી વાત તો એ કે આંદોલન 3.5 વર્ષથી ચાલે છે. હું 15-20 મિનિટથી આપના મીડિયાના માધ્યમથી હું બધું જોઉં છું ને સાંભળું છું. જી જી દિલીપભાઈ, પ્રથમ વાત એ છે કે આ ભાજપ કોંગ્રેસની લડાઈ નથી. હું જોઉં છું, એક ભાજપ ઉપર છાંટા ઉડાડે છે, એક કોંગ્રેસ ઉપર છાંટા ઉડાડે છે. વાત સરકાર સામે છે, લડાઈ સરકાર સામે છે, આ કોઈ રાજકીય પાર્ટી સાથે લડાઈ નથી. આ તો સત્તા ભાજપની છે, એટલા માટે એની સામે લડી રહ્યા છે, એનો વિરોધ થઈ રહ્યો છે અને તવું જ યુવાનો ગુમાવ્યા છે. પણ કંઈક ને કંઈક મજાક મસ્કરી, રાજકીય લાભો આ છે તે છે, એના માટે આ સમાજને કંઈક ને કંઈક ગેરમાર્ગે દોરવાના પ્રયત્નો થઈ રહ્યા છે. આ સરકાર આંદોલનને તોડવાના પ્રયાસમાં છે. સમાજ એક છે અને સમાજ એક રહેવાનો છે. વાત છે સિસ્ટમ થી કઈ રીતે અનામત મળે પાટીદાર સમાજને. જી, જે 14 યુવાનો શહીદ થયા છે એને અને અમે ક્યારેય નથી ભૂલવાના. જે યુવાનોએ માર ખાધો છે એમ ક્યારેય નથી ભૂલવાના. જે યુવાનોને જેલ ભોગવવી પડી છે, ખોટા કેસ થયા છે એમ ક્યારેય નથી ભૂલવાના. પણ વાત સિસ્ટમની છે દિલીપભાઈ. આજે પોસ્ટ મૂકવામાં આવી છે એમાં હાર્દિકે એમ પણ લખ્યું છે કે મહારાષ્ટ્રમાં શાંતિપૂર્ણ રીતે અનામત મળી ગઈ છે. રેશમાબેનનું કહેવું છે કે મહારાષ્ટ્રમાં જે પેટર્ન મૂકવામાં આવી હતી એ જ પેટર્ન જો ગુજરાતમાં પાટીદારો મૂકશે તો તેઓને પણ અનામત મળશે. શા કારણે પાટીદારો એ પેટર્ન નથી મૂકતા સરકાર સામે? પ્રથમ વાત, અમે 2 વખત કમિશનમાં પણ ગયા હતા, ત્યાં પણ અમારી અટકાયતો કરી લેવામાં આવી. રેશમાબેન ફોન લાઈન પર છે, અવાજ રેશમાબેન સાક્ષી છે. સમાજ ને ન્યાય જોવે છે. પેલા તો પ્રથમ પગથિયું હોય, પછી બીજું પગથિયું હોય. બીજા રાજ્યમાં આપણા ભાઈઓ ઓલરેડી ઓબીસી માં છે, પણ કંઈક ને કંઈક ગુજરાતની રાજનીતિમાં ઉર્મી સમાજ ઘણી જગ્યાએ ઓબીસી માં છે કે નહીં? પણ પેલા એને પ્રથમ લાભો, પહેલી વાત તો આપણે એવું સીધું નથી કહેતા કે ઓબીસી માં ફેરવી જ ગયો, પરંતુ જે ઓબીસી સમાજને લાભ મળે છે એ જ લાભ આપણને મળે. અચ્છા તો દિલીપભાઈ, આપણે એક કામ કરીએ, એના માટે આપણે મહારાષ્ટ્ર પેટર્નમાં તમે સહેમત છો? મહારાષ્ટ્રમાં જે પેટર્ન થી મળે છે એવું કહી રહ્યા છે તો મળે છે, એમાંથી આર્થિક ભાઈ સહેમત છે તો આપણે ઈ પેટર્ન પ્રમાણે આગળ વધવું છે તો ગુજરાતમાં આપણે આગળ વધીએ. પહેલી પ્રથમ વાત એ છે કે સરકાર આ બાબતે શું વિચારે છે. સરકાર પાટીદાર સમાજને શું દેવા, શું આપવાનો પ્રયત્ન કરે છે? બિલકુલ, એટલે એની જાહેરાત કરવી પડશે સરકારે, કારણ કે આ ભજન મંડળી તો આવતા નથી. રેશમાબેન વાત કરીએ ગમે કરીએ, પણ હું એવું કહું છું બેન, મારે એટલું જ કહેવાનું છે કે મહારાષ્ટ્ર પેટર્ન ને જો આ લોકો સ્વીકારતો હોય તો આપણે એ જ પેટર્ન નહીં. ઓકે, આપણે અહીંયા ગુજરાતમાં લડાઈ શકીએ અને લડાઈ લડવાની જરૂર નથી. બિલકુલ, ચલો આ આખા મુદ્દા પર આપણે ફરી એકવાર જઈશું. રેશમાબેન અને દિલીપભાઈ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા તે માટે. તો હાર્દિક પટેલે આજે ફેસબુક પર જે અનામત અંગે પોસ્ટ મૂકી છે એ જ પોસ્ટનો હવે ભડકો થયો છે, વિવાદ ઉભો થયો છે. હાર્દિકનું કહેવું છે કે ભાજપનો અહંકાર પાટીદારોને અનામત આપતા રોકે છે, મહારાષ્ટ્રમાં શાંતિપૂર્ણ રીતે અનામત મળી ગઈ છે તો ગુજરાતમાં કેમ નહીં.